શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર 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 મહાદેવ મહાદેવ હે આજે બોલો નાથ્ય મે હે દુખે નો દાતાર્ય મે હે ના તો ભાઈ ના જોરે આજે બોલો નાથ્ય મે હે બમ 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 ડોલે મારા ઇતરાસના ડોલે દેવો ના દરબાર રે ડોલે મારા ઇતરાસના છાના હે હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય દેવો ના દરબાર હાલક ડોલક થાય અસા આયા પેસા હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય બ્રહ્માંડ બ્રહ્માંડ હાલક ડોલક થાય હાલક ડોલક થાય હે હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય રે દેવળ હાલક ડોલક થાય શંકર ના કૈલાસ હાલક ડોલક થાય હાલક ડોલક થાય ऋषि बनियो हजारों हजारों स्तंभ धरता छत्ता मारा इंद्रसेना उन्हीं हासिल होती आज હું થયું आज कालो कड़ा मथाना मानवी शिवनी तपस्या धरी बैठो छे आज वार मास नहीं आर वार दिवस नहीं આઈ બપોર આવ્યો આમ જ કરે લે લે અમારા મંદિરમાં અમને ધમકાવ્યા કાઈ વાંધો નહીં તમ તમારે દીકરા આમ રીજે ક્યાં જોશ તું फक्त सारा तन घनी अंदर અંદર मारू इंद्रसन पवन ने 5 जानी माफक डला રહ્યો છે હા પણ એને ખબર નહીં હોય કે દેવ ઇન્દ્રનું ઇન્દ્રસન છૂટી લેવું એ કોઈ સલી વાત નથી તો ચાલ મારી સમસર અજમાવી એના ધરતી મસ્તક હું આ જુદા કરું આવો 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 છીંગ આય હાય હાલો પેલો કા ફેલ આહા પેલો વાર કરતા નબળું બેઠું મારી તલવાર મને તો ગોતી રહી છે તો ચાલ હું આજ બીજો પ્રહાર કરું આવો આવો છીંગ હાલો બીજો કા ફેલ કેમ આમ કરતી છે આજ કોઈ દી ફેલ જાય બબે વાર કરતા હા મારી તલવાર મને તો ગોતી રહી છે જ્યારે તે લોકો સંભવ રાણી મારથી મોટા કોણ કે દેવ બ્રહ્મા તને મને કીધું તું જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો તો આજે સંકટ સમયના વાદળા ઘરે ગયા છે હાલો એ વાદળા ઘરાના તાલપત્રીની તૈયારી કરો તમારા બાપા બધું પલાર છે બસ ઢાકી દો હે પણ એને રેવા દો બસ હરવા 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 બસ એક કિતની માં છે આબા એ એનું ભોણિયું ખાલી ઢાકવા દે ભાઈ નકર થઈ જાય ટુ ટુ જાવ દે ભગવાન મરી જાહે તમને એને બિસાડે થોડું કઈ કીધું તમે અમારા મંદિરમાં આવીને અમને ધમકાવા મીડ્યા હો આઈ એમ થઈ જાય પલ્લે એટલો તો હવે શું કરશો હાલો અમે જ કઈ કીધું નથી તમને દીકા તને લાગ્યું નથી ને બેટા ટોપારો તેમાં તો ચાલ આજ હું દેવ બ્રહ્માને બોલાવું એને બોલાવવા પડશે બોલાવો કાઈ વાંધો નહીં બોલાવો હવે જય ઇન્દ્ર સંકટ બ્રહ્માયા હવજો રે હવે જય ઇન્દ્ર સંકટ બ્રહ્માયા હવજો રે આવો આવો ભગવાન આવો દેવ દેવ ભવન મજારી આવ દેવ ભવન મજાર ઇન્દ્ર સંકટ બ્રહ્માયા હવજો રે બબે ભરતી જો ને બબે ભરતી કા ગ્લાસ ભરતી સ્ટીલ નો એને આમ તમને ભારી ગયા આમ જો ઊભા થઈ જાવ દાબો દાબો જંગલી બિલાડો પેલો માઉ બે ભરી દો માઉ એ તો ઓલા ભાઈ ને કહેતો હતો
કહો દેવેન્દ્ર આ સુધી બોલાવાનું કારણ અરે બ્રહ્માદેવ જાણો છો છતાં કેમ કસોટી કરો છો? છતાં તમારા મુખ્ય સાંભળવું. એ લ્યો બાઈફુ, મુખેથી કયો, મુખેથી સાંભળવું. તો સાંભળો દેવ બ્રહ્મા, પેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રસન ઉની આસ નહોતી આવતી. આજકાલનો કાળ માથાનો માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે, તે મારું ઇન્દ્રસન ઝૂઠીલા માંગે છે. જો આ વિશે કઈ જાણતા હોય તો મને કહો, નકર મને રજા મૂકીને ધરતીમાં સગ જુદા કરું. એ લ્યો જાણો કઈ કયો જાણતા હોય તો. અરે દેવેન્દ્ર આ વાત વિશે હું કાંઈ નથી જાણતો. તો આ વિશે કોણ જાણે છે? નહીં નહીં દેવ વિષ્ણુ જરૂર જાણતા હઈશ. તો એમને બોલાવો. આ એને બોલાવો, કીધું ના જોયા નથી જોવા મારે. બોલાવો એને, જોઈજો હમણાં આવશે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે તપોવનનો જાય, આવજો તપોવનનો જાય. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. વાહ ભગવાન વાહ. હાલો ઠિંડક તક ઠિંડક તક ઠિંગ વગાડો ઉદિયા તાળો સાલો કે ભાઈ થઈ ગયું. આઈ હા તારી ખજરી. અરે ભગવાન બોલાવવાનું કારણ ભગવાન એવા તમારું ગરુ પણ ગરેડી જેવું હો. હું તમારી માંજરી આંખું જો જો ભગત, એ ભગત જો, સોરી ઓ ભગત, આ લિંગ માંથી ઉભા થઈ ગયા, મારો નખ લાગી ગયો. અરે વિષ્ણુદેવ જાણો છો છતાં કેમ કસોટી કરો છો? તમારા મુખે સાંભળવા માંગુ છું. ફરી જા તારા ડોબત ફીરા. અરે દેવેન્દ્ર તમારા મુખે સાંભળવા માંગુ છું. તો સાંભળો દેવ વિષ્ણુ, પેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રસન ઉની આસ નહોતી આવતી. આજકાલનો કાળ માથાનો માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે, તે મારું ઇન્દ્રસન ઝૂઠીલા માંગે છે. જો આ વિશે કઈ જાણતા હોય તો મને કહો, નકર મને રજા મૂકીને ધરતીમાં સગ જુદા કરું. અરે નહીં ઇન્દ્રદેવ આ વાત વિશે હું કાંઈ નથી જાણતો. ત્રીજો કઈ ફેલ ગયો, સાપડી ખાઈ ગયું લાગે આજ બધી. તો આ વિશે કોણ જાણે છે? મારાથી મોટા શંકર જરૂર જાણતા હશે. તો એમને બોલાવો. હવે કેટલાક ને ભેગા કરવા લાવ. એમ કહી દેવાનું તમ તાર બીવાન નહીં તારે. ઓલો નથી જાણતા. આ તમે બેઠી ચૂંટણી પતાવો ભાઈ, નકર તમે અમને લોહીજાન કરશો. જા દે ટાઢું પડી ગયું. બસ નાઈટમાં ફોન કર, નાઈટને ફોન કર તું. ગરુન ફોન કર, આપણા ગરુન. ક્યાં આપણા ગરુ? તને પૂછું
ગાડી ઉતાર દાદા બોલો ભગવાન શું છે ટુરુલું? હલી, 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 હલી. એ ઓલો ભગવાન ઓલો મોહિત પેડ હે આજે વિષ્ણુ સંકટ સંકર આવજો રે આજે વિષ્ણુ સંકટ સંકર આવજો રે હે આવજો તપોવન મોજાર આવજો તપોવન મોજાર વિષ્ણુ સંકટ સંકર આવજો રે હે દેવોના દુખડા ભાંગો ભોળા શંકર દેવોના દુખડા ભાંગો રે હે દેવોના હાલ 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 દેવોના દુખડા ભાંગો ભોળા શંકર દેવોના દુખડા ભાંગો રે ભોળા હે લડી લડી લાગો પાય ભોળા શંકર લડી લડી લાગો પાય રે હે શંકર પાર્વતીની ડોળ ભોળા શંકર શંકર પાર્વતીની ડોળ રે સાથે છે પોટિયાની ઢોળ ભોળા શંકર સાથે છે પોટિયાની ઢોળ રે હે દેવોના દુખડા ભાંગો ભોળા શંકર દેવોના દુખડા ભાંગો રે હે તમારા ગળામાં કાળો નાગ ભોળા શંકર તમારા ગળામાં કાળો નાગ રે નાગો દેખીને અમે ડરીએ ભોળા શંકર નાગો દેખીને અમે ડરીએ રે ભોળા હે દેવોના દુખડા ભાંગો ભોળા શંકર દેવોના દુખડા ભાંગો રે અરે દેવતાઓ એ તો મારો લાડીલો પ્રેમલો ભક્ત છે માટે તમે ત્રણે જાઓ તમારા લોકમાં જાઓ એવા ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં જીરે હો ત્રણેય દેવ તમે ત્રિલોકપુરીમાં એવા જમાના હે અખિલે મોના નાથ માના છે
એવા તારા કૈલા એવા સપના એ આખી વેરાયા એવા ગોળા ગોળા કડી યુગ અજમાલ રાય નામધારી અરે રાજા તમે દ્વારિકામાં જાઓ દ્વારિકાનો નાથ જરૂર તમારા દુખડા ભાગશે અને જો તમે મારી આશા આવ્યા હોય તો શંકર કોઈનો પુત્ર થયો નથી થવાનો પણ નથી હે તમે કોઈના થયા નથી ને થવાના નથી બાપા સારું તમે આવ્યા મહાદેવ ટાઢું જ પડ્યું મહાદેવ મહાદેવ વાહ ભાઈ વાહ ઈ નો આવ્યો તો આપણને ભાંગી નાખે તો ઓલા ચાલુ જ કરી કે ચાલુ જ છે હા એ બાપુ હાલ તો દીકા પગી ગયો દર્શને હું ભક્તરાજ આ બધા કોણ આવ્યા હતા બાપુ શું થયું આ બધા કોણ આવ્યા હતા બાપુ આ બધા આવ્યા હતા મારી ઉઘરાણી વાળા કોણ આવ્યા તમને નથી ખબર બાપુને બધી ખબર હોય મને બધી ખબર આપણને કાંઈ ખબર નથી ભક્તરાજ તમને નથી ખબર કોણ આવ્યું છે નહીં બાપુ તમે લિંગ થઈ ગયા તમને ક્યાં ખબર હોય મહાદેવ આવ્યા હતા મહાદેવ ભગવાન ઇન્દ્ર ભગવાન બ્રહ્મ ભગવાન વિષ્ણુ ભગવાન તો જો કાંઈ ઘટે નહીં એવા રૂપના કટકા હતા અરે બાપુ શું આજ મને સપના આવ્યા ક્યાં વાત કરતી ના હા બાપુ અમારા મંદિરમાં તપ કરતા ભડાનાથી સપનું આપી દીધું હા બાપુ શું કીધું સપનામાં ભગવાને કીધું છે કીધું છે કે હે રાજા અજમલ હે રાજા અજમલ તમે દ્વારકા જાઓ તમે ગુંદાવાડીમાં જાઓ એમ કીધું કીધું છે સવાસર ઘીના લાડુ સવાસેર ઘીના લાડુ લડ્ડુ હા કેમ કાન દઈને સાંભળે લાડવા ખાવાનો ભૂખ્યો થયો હોય જો હમણાં
અને જલજમનાની જારી જલજમના જારી એટલે હું જવાનો છું દ્વારકા બાબુ. દ્વારકા હા. દીકા બિસ્તરા પોટલા બાંધીને ના દ્વારકા ભેગી ના થઈ જાય ના હવે અહીં નથી રહેવું. કેમ? આપણી નાયત ઉપર હુમલો વધી ગયો. હવે અહીંથી ભાગી જાય ને કોઈક લોહી જાણ કરી નાખશે. હાલ, ચાલો બાપુ. એ બાબુ બીજે કઈ બાકી છે? શું શું આ તમે આ મંદિર મૂકીને વયા જાઓ. હા આ મંદિર સંભાળી શકો મહિના દિવસ પાછા આવશું એમાં કોઈ આવી ન કે એમ? અહીંયા તઈ તમારો હક લાગે. આપણો દસ્તાવેજ આપણું નામ બોલે પણ બાપુ બાપુ તમે દ્વારકા તો આવો આવશું જ ને કેમ ને લાડવા ખાવા નહીં આવી પણ ત્યાં કઈ તમારું રહેઠાણ ખરું? એડ્રેસ રહેઠાણ એટલે આપણું ઠેકાણું. આપણું ઠેકાણું. ભક્તરાજ તમે આમ દ્વારકામાં એન્ટ્રી થાવ એટલે ત્યાં બાજુમાં મોટો ગેટ છે. ગેટની બાજુમાં જીવોનો ટાવરનો થાંભલો મોટો જબરો ઉભો છે. એ ટાવરના થાંભલા હેઠે હેઠે કરીને બેઠા છું. ત્યાં તો એવા લાટ ઊભા હોય. શું લાટ હોય? જીવોનો ટાવરનો થાંભલો ગેટની બાજુમાં જ છે. લાટ હોય એટલે ટાવરના થાંભલા. નોખી નોખી કંપનીઓ ના હોય ને. હા. અમે જીવોના ટાવરના થાંભલા બે બેઠા છું. ત્યાં કદાચ તમે ન હોય તો તો બાજુમાં 12 માળની બિલ્ડિંગ નથી એને હેઠે બે બેઠા છું. એ તારા બાપની છે ઈ? 12 માળની બિલ્ડિંગ માથે પડશે તો મારી નાખશે મરી જાય. 12 માળની બિલ્ડિંગ આયો મોટો બિલ્ડિંગ વાળો મોકરું મરાય દીકા માથે પડે તો મારી નાખે. ભક્તરાજ તો હું તમને ગોતી લઉં તો તમને ગોતી લેવો. મને ઓળખી જાઓ તમે. એટલે તમે 1 કલાક મીઠા અમારે અમે તમને નહીં ઓળખી. એમ તમારા હાથમાં લાડવાની થાળી છે ને જલજમનાની જારી છે ને અમે તમને ઓળખી જાય. એમ ભલે બાબુ. ચાલ દીકા હાલ ટ્રેનમાં બેસી જાવ વાયલા ડબ્બામાં સીધા દ્વારકા. ચલ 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 ચલ. એ જંગલ છોડીને રાજન ચાલી આવેલો ગાવા ગાઈ ગુગરનો ગઢનો દાડનો છોડીને રાજન આવા ધણગલના વીર વિના એકલા હોની રે. આ ધણગલના વીર વિના એકલા હોની રે. આવા સોનામાંથી રઠાલા હોઈરા તે રાજન જાવો તો રંગ રૂડા મેલમાં હોની રે. એમાં આવો તો દેશું ભોજન લાડવા હોની રે. આજ દેશું તો રૂડા ભોજન લાડવા હોની રે. દેશું દેશું કડિયેલા તુંદરા તે રાજન જાવો તો દેશું ભોજન લાડવા હોની રે. આવા ધણગલના વીર વિના એકલા હોની રે. આવા ધણગલના વીર વિના એકલા હોની રે. આવા ધણગલના વીર વિના એકલા. કહો રાજા, તમારા મુખ આટલા હરખથી ઝલકાર્યા રંગના કારણ તમને જણાવો. ઋષિની આજ ભોળાનાથે સપનામાં કીધું છે કે હે રાજા અજમલ તમે દ્વારકા જાઓ દ્વારકાનો ના જરૂર તમારા દુખડા ભાંગશે. કીધું છે સવાસર ઘીના લાડુ જલજમનાની જારી માટે દ્વારકા જવું છે લાડુ વાળી આપો સતી. ભલે રાજન, બહુ લાંબા પંથેથી આવ્યા છો મહેલમાં જ થોડી વાર વિશ્રામ કરો. હમણાં સવાસર ઘીના લાડુ બનાવી આપો જળ જમનાની જારી સાથે ભરી આપું છું. એ વારા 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 સવાસે રખીના લાડુ ચાર રે મારા
વારાના ચરાણિયા તમે પકડજો રે જલ્દી જાવો ઝડપથી જાવો ધીમેથી જાવો ઝડપથી જાવો હળવે જાવો ઝડપથી જાવો પગપાળા જાવો વારી ગામો જા ઘણું છોડું વીણા ભાંગશે ઓરા ઘણું છોડું વીણા ભાંગશે ઓરા ઘણું છોડું વીણા ભાંગશે લ્યો રાજા સવાસર ઘીના લાડુ બનાવી આપ્યા જળ જમનાની જારી સાથે પ્રે આપી પ્રથમ પ્રભુને જ મારજો પ્રભુના પાહોલિયા પખાડીને શરણા મત લેજો વેલા સર પાછા પકડ પરત ફરજો નાથ પરત ફરજો સતી મિલન દે કહે રે સ્વામી અમે પુત્ર રે વિના એજી હો રે હાલો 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 ભોજારી રે ભોલા આ ભોજારી રે ભોલા રણછોડરાયના ભોજારી રે હાલો ભોજારી રે ભોલા દ્વારકા વાળાના ભોજારી રે પૂજા કરવી રે બોલા દ્વારકા વાળાની પૂજા કરવી રે મારે પૂજા કરવી દ્વારિકા વાળાની પૂજા કરવી હેલો મારા કરશું રે અમે મારા હું કરશું મારો ગુરુ ને સલ્લો બે મારા કરશું રે મારા કરશું રે અમે મારા કરશું ગુરુ ને સલ્લો બે મારા કરશું હેલો મારા કરશે રે બોલા મારા કરશે રે બોલા ઉદ્યો ને વિજયભાઈ મારા કરશે રે મારા કરશે રે અમે મારા કરશું ગુરુ ને સલ્લો બે મારા કરશું વાહ વાહ અગોરીના પેટના ને ઇફેક્ટ દીકરા ઇધર આવી જાવ હવે દ્વારકાના પોટ આવી ગયા કાય કરવી ના થાતી ના નહીં હે શાનુમુની ના બેહી જાવીના હમણે લાડવા વાળા આવીના પછી લાહા લાડવા બે ખાવીના શાનુમુની ના બેહી જાવીના મંદિર આપણા બાપ ના કરી લેવીના કોઈ આવે અકલ કોઈ જવાબ નહીં દેવી
આવ મારે રે જોઈએ છે તમને એક દી કરો મારે રે જોઈએ સઈ ગટુ જેવું એક દી એકલો નહીં એ બાબુ દીકા અવાજ આવ્યો કઈ કોક બોલ્યું ખરી તું બોલો ઈશ હે તું બોલો હું નથી બોલ્યો તું બોલતો નહીં એ બાપુ અવાજ તો જાણીતો હે સાંભળેલો લાગે પેલી ખેર ક્યાંક મેં સાંભળેલો હે તમે સાંભળ્યો હે ને હા હા હાલતો હાલતો આવો આવો ભક્તરાજ આવો સીતારામ બાપુ સીતારામ સીતારામ પોગેડા હા બાપુ 5 શું તમે અહીંયા સુધી આવ્યા આવ્યા હા બાપુ તો બાપુ હા બાપુ ભગવાન માટે થાળ લાવ્યો છું લાવ્યા છો તો ભગવાનને જમાડી દઉં આપણે ત્રણેય ખોટી જગ્યાએ આવ્યા છે કેમ પથ્થરની મૂર્તિ કોઈ દી લાડવા ન ખાય અરે બાપુ હા જો ભગવાન નો જમે ન જમે તો તમે જમી લેજો હટ શાલા કા તને હું થયું સાલા હેઠવાળો ખવરાવે દીકરા હા એને હેઠવાડો ન કહેવાય એને પ્રસાદ કહેવાય પ્રસાદ કભી કભી ભૂખ લાગવી ના ને તો સેવ મમરા વેફર એ ખાઈ લેવી ના ઓ તો ખોટી ના હે કઈ ખાવી ના નહીં ખબર આપણે બે કહી દે ભક્તરાજને દિલથી અને પ્રેમથી જમાડે ભક્તરાજ લઈ લે દિલથી ને પ્રેમથી જવાડી દો હાલો તું તો પણ કેદીન લઈને જાતો એમ જાસ અહીંયા જમાડી દઉં હા અહીં જમાડી દો અહીંયા ને હા અહીંયા અહીંયા એ ના ના અહીંયા બોલો 2 વાર બિચારો કે અહીંયા તો કે અહીંયા લાવો અહીંયા ખાઈ જાઓ બાપુની છોટલી ખીચો કરી નાખવી ના જમાડી દઉં કે બાપુ ના ના ઘડી ઉપર જો ગાંઠિયા આવે ખાઈને જમાડી દો ને સાનું મને કાંઈ નથી ન્યા કેમ છો મજામાં છું મજામાં છો હા એ ચોથી આયા આ લલુડી હોંકરીએથી આવ્યો રીપ કે સાબુ સાબુ બોલતો ને મરી ગયો આજ નથી આવ્યો ઓલા આ સમજી જાય તારા પછી નાના દેખીને પછી એ તમે વેલા વેલા આવો મારા પ્રભુ વાલમાં. એ જમવા ગરીબ ઘરનો કાના હા બકરાજ આવા કાંડીને
નહીં જમે. સાલે છૂટા લાડુ અને સાડે ખેરા કમાર. હા હું કીધું આવી રીતે હોય આવી રીતે કોઈ દી રાતવા જમવાનો આવ્યો ઘા કરવા. અરે બાબુ હાલો તમ ખાઈ ગયો ઘરે હલવાઈ ગયો હે ભાંગો નહીં તે એ તારો ડો એમ નો ઉતરે પાછો કાઢ. એમ નો કરે દીજો દીજો એમ મારા બેટા આખો લાડવા કાઢ્યો દઈ દેવાના 1 2 3 4 ભક્તરાજ આ હું કરી નાખ્યું તમે મૂર્તિ રમણ ભમણ કરી નાખી. કઈ જગુનો ભગવાનને કાલાવાલા કરું છું. જગુના થોડુંક આમ અધરથી ગવાય તો ભગવાન સાંભળે એમ સાંભળે. મારા વાલમાં ગરીબ નાના ઘરના સંબંધ જમવા પધાર શું થયું લાડવા ખાઈ ગયા શા આવે આવે ભાઈ. એ ટોપી આ શા દીજો રાયપર ને ભગવાન. અરે બાબુ એ પથ્થરની મૂર્તિ કોઈ દી લાડવા ન ખાય. એ હાસા ભગવાન નથી. નથી તો મારે હાસા ભગવાનના દર્શન કરવા. અસલ ભગવાનના દર્શન કરો. એ દીકરા આહ, ડુંગરા લગાવ. મારો દીકરો સક્રેશીલો ડુંગરો ગોતવા હતું અહીંયા ફદુડી ફરી ગયો. ભટ્ટરાજ એ ભટ્ટરાજ હા બાબુ આ જે કોનું કોનું ધોળા પથ્થર ડુંગરો આ છે કોટ કોટ ધોળા પથ્થર ડુંગરો. બોલો આની માથે હું ચડી જાઉં. આની માથે હું ચડી જાઉં. તને કોઈને કીધું તને કોઈને કીધું ચેક કરું હું. ભાઈ નથી ચેક કરો હેઠી નો ઉતર ને ચેક કરું. એક તો ગયો તું જાઉં તારે એક તો ગયો મંગારે મૈસૂરવા તારે જાવું ને થઈ એમાં બિચારો હલવાઈ ગયો. ભક્તરાજ હા બાબુ હવે બોલો આની માથે હું ચડી જાઉં. પડશે ને બાબુ. કોઈ ગેરંટી નહીં. ભગવાન જોઈએ થોડી કષ્ટી ભોગવી પડશે એમ થોડા ભગવાન જોવા જરા ગાદીકા લે આ ઘોડો ક્યાં બોલ્યો લે જંગલી બીડા ભેગો લાગે. તમે લઈને આવ્યા છો હા બાબુ ઘોડી લો ને ખાલી. ભક્તરાજ હા બાબુ આ જે કોણ કોણ ધોળા ડુંગરો આ છે કોટ કોટ ધોળા પથ્થર ડુંગરો. એ સાનું મુનો પકડીને ઉપર નીનો ડકબક ખાવા તારા ડોહા નીકળી જા કોણ ક્યાંથી તું અડધું તાઈને ભાંગી નાખી સાનું નીચે આવી જાય નથી નીચે આલે છે નદી. એમાં બળબડિયા થાય એમાં બડબડિયા થાય. એમાં મારી દે ઠેકડો એટલે એના બળબડિયા થાય. જય દ્વારકાધીશ. આવા પાપી તું તો આગો મર્યો તને લાગી જાત. ચલ ચલ દીકા આવા પાપી ને ઉંદરીએ વાલા આજ સમુદ્ર વારે વારે આવો રણ છોડરાય થોડા લાલ સે બાબા દીદ ગોરે દીદો એ જાણી રુદીએ રુવેને હું આખો રે માર્યા નેણલે આંસુ ડાની આવી તાર રુદીએ રુવેને હું આખો રે માર્યા આવી રુદીએ પીડા પીતાંબર પેરિયા હણિયોનો હે પણ એવા ડૂબ ડૂબ ડૂબવા લાગે જમલ રાજવી
હરે રે એને કાનુડો કરે વાર એ જી હાલો એ આવે હો નંદજીનો લાલો રે કનુડો એ આવો મોરના રે પીછડા વાળો
તું હારી નો જાતા મારે તારી આવે રાય રણ છો હોના જોજે રે ભગત હિમ તું હારી નો જાતા ઈજા આજે ભરેલા સમંદર સોનાની દ્વારી કારે રજો એ ડૂબતા ને તારું મારા ભગત ભરેલા સમંદર સોનાની દ્વારી કારે રસવા ઈયા આજે આતરે ચાલીને ભગતન તારા તારે કરું એ લાવું મારા સોનલા રે મડી રાત રે ચાલીને ભગતન તારા તારે કરું અરે એવા લાટે એ પાટા રે કાના યાદ છે ના રે માજા અરે નહીં ભક્તરાજ આવા તમને કોને મારા કાનમાં લાટે પાટા રે વાલા યાદ છે ના રે માજા સાંભળો ભક્તરાજ ઈયા આજે લાડીલો ભગત મારો જોન લાડો રે સતી વાત છે બહુ. એ ધરવા આયવા લાડુ ના થાનો લાડુ ના જમતાએ લાડુ એ માર્યા હું જ લેલા અરે એવા લાડુ ના એક રાતી લાડકાના ફૂટતા રે નથી એ મારી આયે જાડી તેરા છોને માર જાડી ના મારાથી જમણા ફૂટી રે ગયા અરે આવો પેલો રે એક નો રે વાલા માર માં ભય કરો એ ગમે પછી નો રે કર તારે ભૂલ એ કરે ભૂનો રે વાલીડો મારે કરે વારી વારી કરશું નહીં આવી ભૂલ પેલો રે એક નો રે વાલા માર માં ભય કરો હવે પછી નો રે કરતા ભૂલ એ કરે ભૂનો રે કનીયો મારે કરે વાલીડો મારે કરે કનીયો મારે કરે અરે ભક્તરાજ જે ભક્તના કોઈ ગુના ન હોય ભગત તો હંમેશને માટે ભગત હોય છે માટે આમ દેવળ દેવળ ભટકી જંગલ જંગલ ભટકી અને આજ દ્વારિકાના શરણે આવવાનું કારણ ભક્તરાજ આજ આવો જગલ જગલ ભટકી આજ આવો સમુદ્ર વલોવી અને દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ એક મારો સ્વાર્થ બીજો મારો પરમાર્થ છે મારા નાથ અરે ભક્તરાજ આજે તમારું સ્વરાજ શું કહેવાય અને તમારું પરમાર્થ શું કહેવાય ભક્તરાજ અરે પ્રભુ સ્વાર્થમાં કહેતા કે આજ હું ભાવી પેટે બાંધ્યો છું અને પરમાર્થમાં કહેતા કે મારવાડની ધરતી માથે વેરો રાક્ષસ હાહાકાર મચાવે એનો કોઈ ઉપાય કરજો મારા નાથ હા ભક્તરાજ જામ દેવળ દેવળ ભટકી જંગલ જંગલ ભટકી અને આજ દ્વારિકાના શરણે આવ્યો હોય તો ખાલી હાથે જવાય નહીં લિયાજ કન્યા કમર પુષ્પ આપે છે આ પુષ્પને પારણે બદરાવજો નર ને નારી મળી નવ માસ સુધી સેવા કરજો આજે નવમા માસે મારો ભાઈ બલરામ આજે તમારા ઘરે આવી અને તમારા વાંજે મેળા વાંગ છે ભક્તરાજ અરે પ્રભુ કહેવતમાં કીધું છે કે 100 રૂપિયા કોઈ રૂપિયાવાળા ન કહેવાય, એક દીકરા વાળા ન કહેવાય. પ્રભુ જો પુષ્પ દેવું હોય તો તમારે જેવું
અને જગતને પૂજવા લાયક હોય તો જ મારે પુષ્પ જોઈએ મારા નાથ. અરે ભક્તરાજ, હજી કન્યા પણ બીજા અમર પુષ્પ આપે છે. આ પુષ્પને પારણે પધરાવજો. નર ને નારી મળી 9 માસ સુધી સેવા કરજો. કે જરા મારા ભાઈની છઠ્ઠી ઉજવાશે ને તો છઠ્ઠા દિવસે આવી નાનો એવો 5 વર્ષનો બાળ બની અને પારણે પડી જાય. ભક્તરાજ, અરે પ્રભુ, તો અમરડાળીના પહેલા પુષ્પ આપ્યા છે, બાળકનો જન્મ થાય એમના નામ મારે શું રાખવું? સાંભળજો ભક્તરાજ. એ એવા રાખજો રે રાખજો, વીર દેવ રૂડ નામ છો. રાખજો રાખજો, વીર દેવ રૂડ નામ છો. એવા આવીને વાજ્યાના મેળના વાગ છે. અરે પ્રભુ, અમરડાળીના બીજા પુષ્પ આપ્યા એના નામ રાખજો રાખજો, રામદેવ મારા નામ છો. રાખજો રાખજો, રામદેવ મારા નામ છો. એવા આવીને ફેરવાને ભોય બનારશો. અરે પ્રભુ, આ પાવની સાલમાં સુધી મારા નાથ યવી ચાલિયા પુ સમુદ્ર સોને એક સાંજજો. આવી ચાલિયા પુ સમુદ્ર સોને એક સાંજજો. યવી બાદર વાદા શામા કેરી મોત આતડી. અરે પ્રભુ, આ પાવની કોઈ નિશાની ખરી મારા નાથ યવી નિશાનિયા પુ કુમકુમ પાગલી માસજો. યવી નિશાનિયા પુ કુમકુમ પાગલી માસજો. એવા આવીને દૂધણિયા કનિયો ઉતારશે. એવા આવીને ગણિયા વાલીનો ઉતારશે. એ ઉતારશે, એ ઉતારશે, એ ઉતારશે. લ્યો ભક્તરાજ, પેલા પુષ્પ આપ્યા છે એના નામ રૂડા વિરમદેવ રાખજો. બીજા પુષ્પ આપ્યા છે એના નામ રૂડા રામદેવ રાખજો. અને હજી કદાચ કઈ ઈચ્છા હોય તો મને મૂકીને વાત કરો ભક્તરાજ. અરે પ્રભુ, અમરડાળીના એકને બે પુષ્પ આપ્યા છે, નામ નિશાની સાલમાં સ્થિતિ આપી છે. પણ હે પ્રભુ, આ જાતવાદ વસન આપો તો વિશ્વાસ બે કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા આજ મારે ત્યાં દીકરું બની ઉઠ્યું પ્રભુ. અરે ભક્તરાજ, લ્યાજ કરીને તમને જમણા હાથનું વચન આપે છે કે તમે પિતા અને અમે તમારા પુત્ર. એવા કન્યાના તમને સત્ય વચન છે ભક્તરાજ. અરે પ્રભુ, તો આજ તમે તમારા દરેક લાડીલા પ્રેમીલા ભક્તને તમારી રાસલીલાના દર્શન કરાવ્યા છે, તો મારે પણ તમારી રાસલીલાના દર્શન કરવા છે પ્રભુ. અરે ભક્તરાજ, કે જેમ તમારા વચને બંધાણો ને એવી જ રીતે આજે મોટા ભાઈને વચને બંધાવવાનું છે. માટે આજ ગોકુળ નગરી અંદર કૃષ્ણ કન્યાની રાસલીલા રમાઈ રહી છે. જઈ અને વિહાર કરો ભક્તરાજ. જય હો મારા નાથ. ભક્ત અજમલને વચન આપી શીખો. પણ વાતની મોટા ભાઈને ખબર નથી તો લાય કોઈ કપટ કરું. મોટા ભાઈને રાજા અજમલ ગ્રહ ઉતારવા માટે મજબૂર કરી. એવા ભાઈ અજમલ રામને બોલાવો. આજ કાનુડો બોલાવે બલરામ આવો છે રે. આવો વીરા સોનલા રે મદીર નાનો ભાઈ સંકટે વીર મારયા આવો છે રે. હાલ યા જે કાનુડો બોલાવે બળભદ્ર આવો છે.
એ તારી ભક્તિ કરી જાણે આમ લાડુ મારી રુધિર કે ઈ ધાર વહાવે ને એને ભગત નો કહેવાય, એને તો દુશ્મન કહેવાય. નહીં મોટા ભાઈ, એ કોઈ દુશ્મન નથી ભાઈ. એ તો એક લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. જે મારો ભક્ત હોય એ તમારો ભક્ત હોય મોટા ભાઈ. અરે કનૈયા, એ ભગત તો તારો હશે વીરા, એ તો તારા ભાઈ બલરામનો દુશ્મન છે, માટે દુશ્મનને મારા શરણે કરી દે મારા વીર. અરે મોટા ભાઈ, કે જેનો બાણધારી બલરામ હોય તો આજે કોની તાકાત છે મોટા ભાઈ કે કનૈયાનો વાળો વકો કરી જાય. ભક્ત હોય એને ભક્ત કહીને બોલાવો મોટા ભાઈ. એ કનૈયા, આજે તું પણ જાણે છે, આજે તું પણ જાણે છે કે બળિયાના બળમાં કેટલી તાકાત છે વીરા. ઈ તાકાતને અજમાવી જો વીરા. તો જોઈ લે ભાઈ, આજે બલરામ તને તાકાત બતાવે વીરા. બતાવી દો વીરા. એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. હસુરાજ વીરા ભેગા રે કરો. એ વીરા. એ સંતો હસુરાજ વીરા ભેગા રે કરો. એ બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. કનૈયો ભાઈ આવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, કનૈયો જુગાડુ કહેવાય. એ આવી મોરલી વગાડું મારા ભૂખ છે રે. એ યાદ આકાશ પતાક બિલા જુદારે રાખું. એ યાદ આકાશ પતાક બિલા જુદારે રાખું. એ જાદુ કનૈયો ભાઈ આવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, મોરલી વગાડું મારા ભૂખ છે રે. બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. પધાર બુદ્ધિ ભેગી રે કરો. એ જકાત પધાર બુદ્ધિ ભેગી રે કરો. બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. એ યાદ આકાશ પતાક બિલા જુદારે રાખું. એ જાદુ તારા યાદ આકાશ પતાક બિલા જુદારે રાખું. કનૈયો ભાઈ આવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, કનૈયો જુગાડુ કહેવાય. એ આવી મોરલી, એ મારી મોરલી વગાડું મારા ભૂખ છે રે. એ બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. જમદોર વીરા ખાલી રે કરો. એ દયા જમદોર વીરા ખાલી રે કરો. એ બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. યાદ ભૈલા સરદાર વીરા ભૈલા રે રાખું. એ જાદુ તારા યાદ ભૈલા સરદાર વીરા ભૈલા રે રાખું. કનૈયો ભાઈ આવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, કનૈયો જુગાડુ કહેવાય. અરે કનૈયા, એ ભગત તો તારો છે વીરા, એ તો તારા મોટા ભાઈ બલરામનો દુશ્મન છે. દુશ્મન મારા શરણે કરી દે, આનું પરિણામ સારું નહીં આવે વીરા. એ માટે શક્કર સડાવું મારા હાથ મારે. એ બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. એ મારી મોરલી ભાંગી દે નાખો. એ મારી મોરલી ભાંગી દે નાખો. એ બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. યાદ ભોરલી મારીને હડિયું સાથ રાખું. એ જાદુ તારા યાદ ભોરલી મારીને હડિયું સાથ કરું વીરા. કનૈયો ભાઈ આવી કહેવાય, કનૈયો ભક્તિ કહેવાય, કનૈયો જુગાડુ કહેવાય. આવી મોરલી, એ આવું શક્કર સડાવું મારા હાથ મારે. એ બળદેવ બળિયો હો કહેવાય, બળદેવ હરદારી કહેવાય. અરે એ સડાવો મારા હાથથી રે. એ મોરલી વગાડું મારા ભૂખ છે રે. એ મારી હિમાળો કરી રે નાખો. મોરલી મારી હેમાનો સાથ રાખું. એ મારી હિમાળો કરી રે
આજ ભાઈ ભાઈની રમતમાં આજ મોટા ભાઈ બલરામ તને જીત આપે છે વીરા. અરે મોટા ભાઈ, કદાચ જો કનીને જીત આપતો હોય તો જીતની અંદર પેલા જમણા હાથનું વચન આપો મોટા ભાઈ. હવે કનૈયા ભાઈની અંદર વાત હોય વીરા, ભાઈની અંદર વચન હોતા નથી મારા વીર. નહીં મોટા ભાઈ, કે વાત તો ક્યારે એવી પણ હોય છે વીરા કે વચનની જરૂર પડે છે. જીત આપતો હોય તો વચન પણ આપી દે મોટા ભાઈ. અરે કનૈયા આજે મોટા ભાઈ બલરામ તને વચન તો આપે છે વીરા, પણ વચન ની અંદર જે તારે માંગવા જેવું હોય ને એ માંગજે મારા વીર. એક ધર્મના કાજે અને ભક્તના કાજે વચન લેવાનું છે મોટા ભાઈ. તો માટે વચન આપી ફરી નહીં દામને વીરા. હા કનૈયા રઘુકુળ રીત સદા ચલી આવી, રઘુકુળ રીત સદા ચલી આવી. પ્રાણ જાય પણ મોટા ભાઈ હરદારી બલરામ નો વચન નિત્ય ન જાય મારા વીર.